भारत माता की, भारत माता की। मंच पर विराजमान गुजरातना लोकप्रिय मुख्यमंत्री श्रीमान विजय भाई, पूर्व मुख्यमंत्री आदरणीय आनंदीबेन, भारतीय जनता पार्टी गुजरात प्रदेश ना प्रमुख, अमारा नौजवान साथी श्री जीतुभाई वाघाणी, मंच पर विराजमान केंद्र सरकार में मंत्री परिषद ना मारा साथी अने आज धरती नु संतान अने आदिवासियों ना कल्याण ने माटे अने आ विस्तार ना विकास ने माटे अविरत पुरुषार्थ करनार भाई श्री जसवंत सिंह जी भाभोर, मंच पर विराजमान गुजरात सरकार ना मंत्री श्रीओ, आगेवानो, सांसद सदस्य श्रीओ अने विशाल संख्या में पधारेला मारा वाला भाइयों ने बहनों, आ दाहोद जिल्लो आदिवासी जिल्लो, आदिवासियों की वस्ती नो जिल्लो, पण 1857 ना स्वातंत्र संग्राम की चर्चा जो गुजरात में करवानी होय तेनी शुरुआत दाहोद जिल्ला थी था। आजादी ना आंदोलन में देश ने आजादी ना आंदोलन ना इतिहास ने एवो सीमित करी देवामां आव्यो, एवो सीमित करी देवामां आव्यो क्या देश ना गामो गाम लक्षावधि लोकोए सौ सौ वर्ष सुधी आजादी ने माटे अविरत त्याग ने बलिदान नी परंपरा जाळवी राखी, जीवती राखी अने एमा हिंदुस्तान नो एक पण आदिवासी विस्तार एवो नथी कि जाना आदिवासियों अंग्रेजों ना दांत खाटा न कर्या हो। बिरसा मुंडा नु नाम तो कदाच हवे लोग जीपे मान मान चढ़ियू छे, पण आपड़ा गोविंद गुरु केटली मोटी लड़ाई लड़ाता अने आज धरती पर आजादी माटेनो जंग लड़ायो। एना पहला 1857 ना स्वातंत्र संग्राम में आखे आखो दाहोद पट्टो एना आदिवासियों अंग्रेजों माटे एक मोटो पड़कार बनी गया अने आजे जरा आजादी ना 70 वर्ष देश उजवी रह्यो छे त्यारे देश भरना आदिवासी आजादी ना लड़वैयाओ एमने हूं आदिवासियों नी धरती पर थी शत शत नमन करू छु। भाइयों बहनों, गुजरात जरे अलग थयू
बृहद महाराष्ट्र माथी 57 में जारे गुजरात अलग थयु त्यारे एक चर्चा एवी हती कि आ गुजरात पासे पाणी नथी, आ गुजरात पासे खनिज नथी, आ गुजरात पासे उद्योगों नथी, आ गुजरात खत्म थई जशे, गुजरात एकलू पोताना पग पर आगर नहीं वधी शके। आवी धारणा घर करी गई थी, मां गुजरात आंदोलन सामे आ मोटी दलील हती। आजे भाइयों बहनों समग्र देश गर्व करे छे के अनेक अवगवड़ों वच्चे प्राकृतिक आपदाओं वच्चे प्राकृतिक संसाधनों की मर्यादाओं वच्चे गुजराते हर पल पड़कारों ने पड़कारवा पड़कारों ने ज पड़कारवा अने पड़कारों ने पड़कारी पड़कारी ने विकास नी नवी ऊंचाईयों प्राप्त करवानो सफल प्रयोग करो सफलता प्राप्त करी पानी आपणा माटे सौथी मोटो पड़कार रह्यो अने ज्यां ज्यां पानी पहुंच्यो लोकोए पानी बतावी दीधुं आपणा आखाय गुजरातना पूर्व पट्टामां उमरगाम थी अंबाजी सुधी वरसाद तो पड़े पण पथराळ धरती टेकराओनी भूमि नानी नानी पर्वतमालाओ अने परिणामे पाणी तरत ज आव्युं नथी के गयुं नथी पाणी रोकाय ज नहीं पाणी जमीन में उतरे नहीं अने परिणामे मारो आदिवासी पाणी नी जगाए परसेवो सींचतो रह्यो परसेवो सींचतो रह्यो एने हिजरत करवी पड़े एने 40-50 डिग्री तापमान में काला डामरना रोड बनावा माटे पगना तलिया बाळी देवा पड़े एवी एने जिंदगी गुजारवी पड़े अने त्याने एक दीर्घ दृष्टि साथे गुजराते पाणी ने प्राथमिकता आपी गुजरात सरकार नो सौथी वधारे बजेट पाणी माटे खर्चावा लाग्यो अने आजे मने खुशी छे के आजे अहींया एक पछी एक चाहे सिंचाई नु पाणी होय के पीवानु पाणी होय एना माटे का लोकार्पण का शिलान्यास अने हजारों करोड़ रुपया आ रकम नानी नथी हजारों करोड़ रुपया क्यारे आदिवासी ना घर में रसोड़ा सुधी नल में पानी आवे ये तो विचार मानवा मनो तो आवे आपणे अभियान उपाड्यु कारण समाजना छेवाड़ाना मानवी ने अगर जो शक्ति आपवामां आवे सामर्थ्य आपवामां आवे तो ये तेज गति थी पोते पण दौड़े छे अने पोताना बराबरना लोकोने पण आगळ लई जवा माटे पोताना थी बनतो पूरतो प्रयास करतो हो दिल्ली में जार थी अपनी सरकार बनी छे अपने एवी बाबतों पर ध्यान केंद्रित करी छे जे बाबतों नी सदा सर उपेक्षा थई बैंक होय पण गरीब ना माटे एमा प्रवेश ना हो वीमा योजना होय
પણ એ વીમા યોજનાનો લાભ ગરીબના માટે ન હોય, હોસ્પિટલ હોય પણ ગરીબને માટે દરવાજા બહાર ઉભા રહેવા સિવાય કોઈ આરો ના. વીજળી ઉત્પાદન થતું હોય પણ આઝાદીના 70 વર્ષ થાય તો પણ 18,000 ગામ એવા હોય કે જે 18મી શતાબ્દીમાં આજે પણ જીવવા માટે મજબૂર બન્યા હોય અને એમણે વીજળી કોને કહેવાય એની ખબર સુદ્ધા ન હોય, આનાથી વધારે બુરાઈ કઈ હોય? અને તેથી ભાઈઓ બહેનો, જ્યારે દેશના એનડીએના સાંસદોએ આ ધરતીના એક સંતાનને આપે જેને મોટો કર્યો, આપે જેની માવજત કરી, આપે જેનો રખરખાવ કર્યો, એવો એક ગુજરાતના સંતાનને ભારતના પ્રધાન સેવક તરીકે, પ્રધાનમંત્રી તરીકે પસંદ કર્યો. અને મેં સંસદની અંદર મારા પહેલા પ્રવચનમાં કહ્યું હતું કે મારી સરકાર ગરીબોને સમર્પિત છે. દલિત હોય, પીડિત હોય, શોષિત હોય, વંચિત હોય, સમાજનો આવડો મોટો તબકો એ જો વિકાસની મુખ્ય ધારામાં આવે તો વિકાસની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી શકાતી હોય છે. આ દેશનો ખેડૂત એને શું જોઈએ? દેશના ખેડૂતને એના ખેતરમાં જો પાણી મળે ને તો એ માટીમાંથી સોનું પકવવાની તાકાત ધરાવે છે. અને તેથી પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના એને એક મહાભગીરથ કામ ઉપાડ્યું છે. લાખો કરોડો રૂપિયાના ખર્ચે હિન્દુસ્તાનની અંદર આવનારા વર્ષોમાં પાણી પહોંચે, અગર આ દેશના ગામડાને, આ દેશના કિસાનને, આ દેશના ગરીબને 3 મુખ્ય વ્યવસ્થાઓ જેની વર્ષોથી ચર્ચા થતી આવી, બિજળી, પાણી, સડક, આપણે કહીએ છીએ 5 બાબત, વીજળી, પાણી, સડક, શિક્ષા અને સ્વાસ્થ્ય, આ 5 ચીજોને પ્રાથમિકતા આપીને એક એવી વ્યવસ્થા નિર્માણ કરવી છે જેમાંથી રોજગાર આપોઆપ પેદા થાય, જે આવનારી પેઢીના કલ્યાણને માટે એક મજબૂત પાયાની રચના કરે. અને તેથી ભાઈઓ બહેનો, આજે સમગ્ર હિન્દુસ્તાનના ખૂણે ખૂણે સબકા સાથ સબકા વિકાસ એક જ મંત્ર ગુંજી રહ્યો છે. અને મંત્રને લઈને વિકાસની નવી ઊંચાઈઓને પાર કરવા માટે આપણે પ્રયાસ કરી રહ્યા છીએ. ઘણીવાર કોઈ સરકાર કોઈ રાજ્યને આવીને જાહેરાત કરે 100 કરોડ, 200 કરોડ, 500 કરોડ, તો બહુ મોટા ન્યૂઝ બની જાય, રાજ્યના લોકોમાં પણ ચર્ચા થાય, ચલો ભાઈ સારું છે. પણ બહુ ઓછા લોકોને ખબર હશે કે કેટલી યોજનાઓ એવી હોય છે જે રાજ્યની તિજોરી ભરી દેતી હોય છે. અને માત્ર રાજ્યની નહીં, મહાનગરપાલિકા, નગરપાલિકા, નગર પંચાયત, ગ્રામ પંચાયત, હમણાં આપણા મુખ્યમંત્રી શ્રીમાન વિજયભાઈ એલઈડી બલ્બનું વર્ણન કરતા હતા. નજરે ચડે સાવ સામે નાની વાત દેખાય, અને ગુજરાતે જે રીતે
ગયા બે ત્રણ મહિનાથી બીડું ઉઠાવ્યું છે. 2.25 કરોડ જેટલા એલઈડી બલ્બ બદલીને સમગ્ર હિન્દુસ્તાનમાં આજે ગુજરાત નંબર 1 પર પહોંચી ગયું છે. મુદ્દો એલઈડી બલ્બનો નથી, પણ બહુ ઓછા લોકો હિસાબ લગાવે છે. આટલા માત્રથી ગુજરાતના ખજાનામાંથી 1000 કરોડ રૂપિયા કરતા વધારે રકમનો બચત થવાની છે. 1000 કરોડ રૂપિયા, આ 1000 કરોડ રૂપિયા કરતા વધારે રકમ જ્યારે વર્ષે બચે, કેટલા બધા ગરીબોના કલ્યાણને માટે કામ થઈ શકે. અને એ રૂપિયાનો નિર્ણય દિલ્હીમાં બેઠેલી સરકાર નહીં, રાજ્યની સરકાર કરી શકે. રાજ્યની મહાનગરપાલિકા, નગરપાલિકા, નગર પંચાયત, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એ રૂપિયાના સદુપયોગનો નિર્ણય કરી શકે. સમગ્ર યોજનાના કેન્દ્ર બિંદુમાં ગામ, ગરીબ, કિસાન, એનું કલ્યાણ. વનબંધુ કલ્યાણ યોજના હમણાં તમે જોયું, 10 દશકાઓ બીત્યા, 10 દશકાઓની અંદર માન 9000 કરોડ અને આ 1 દશકમાં 60000 કરોડ. ક્યાં 10 દશકાઓ સુધી 9000 કરોડ અને ક્યાં 1 દશકમાં 60000 કરોડ? કારણ, આ દેશના આદિવાસીઓના જીવનને બદલવું છે. મૂળભૂત બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવું છે અને એનું પરિણામ છે કે વનબંધુ કલ્યાણ યોજનાનો પ્રયોગ, જેની શરૂઆત ગુજરાતની ધરતીમાં થઈ, એ વનબંધુ કલ્યાણ યોજનાનો પ્રયોગ શ્રીમાન જસવંતસિંહજી ભાભોરના નેતૃત્વમાં એમના વિભાગ દ્વારા સમગ્ર હિન્દુસ્તાનમાં એનો અમલ થઈ રહ્યો છે અને દેશમાં આ રૂપિયા હવે ઉગી નીકળશે, યોજના લેખે લાગશે એવો એક નક્કર વિશ્વાસ પેદા થયો છે. ભાઈઓ બહેનો, આપણા દાહોદમાં હું જ્યારે સંગઠનનું કામ કરતો ત્યારે અહીંયા સ્કૂટર લઈને ફરતો હતો. અહીંયા કેટલાય બધા એવા બેઠા હશે જેમના ઘેર ક્યારેક મેં ચા પીધી હશે, ક્યાંક ભોજન કર્યું હશે. અને સ્કૂટર લઈને નીકળું એટલે લોકો મને કહે કે સાહેબ અંધારા પછી ના જતા ને, નકામું કાંઈ તકલીફ ના થાય એવું મને રોકે પછી રાત્રે. ક્યારેક હું પરેલમાં જઉં, દાહોદમાં, ત્યારે મને થાય કે આટલી મોટી જગ્યા અને આ બધું ખાડે ગયું છે અને હા કરશે કોણ? ખાલી થવા માંડ્યું હતું, રેલવેના બધા કામો બંધ થવા માંડ્યા. ભૂતકાળમાં સરકારો ખુશ કરવા માટે કાગળ પર યોજનાઓ બનાવે પણ કરે કંઈ નહીં. આ સમગ્ર જિલ્લાની અંદર એક મોટામાં મોટી તાકાત બને એવું દાહોદનું, પરેલનું, રેલવેનું પુનરુદ્ધાર છે ભાઈ. જે ઝડપથી આપણે કામે લાગ્યા છીએ, એન્જિનોમાં એનું રિપેરિંગ, એમાં નવો ઓપ આપવો, એનું ઓવરઓલિંગ કરવું, મોટા પાયા પર કામ ઉપાડ્યું છે. દાહોદ મેઇન લાઇનનું આવું મહત્વનું સ્ટેશન હોય, સરકાર પાસે વ્યવસ્થા પડી હોય અને કોઈ એની સામે જોનારું ના હોય, આનાથી વધારે જનતાના પૈસાની બરબાદીનું બીજું કોઈ કારણ ના હોઈ શકે. ભાઈઓ બહેનો, એક પછી એક 3 તબક્કાની યોજના લઈને હું ચાલી રહ્યો છું અને આપ જોત જોતામાં જોજો આ દાહોદના પરેલનો રેલવે યાર્ડ એ આખા જિલ્લાની અંદર રોજગારીની નવી તકો ઉપલબ્ધ કરશે, આખી ઇકોનોમીને બદલવાનું એક મોટું કારણ બની જવાનું છે. અને મારો અનુભવ છે, દાહોદ જિલ્લાનો મારો આદિવાસી પણ
બહુ જ પ્રગતિશીલ ખેડૂત છે. પરંપરામાંથી બહાર આવવાની હિંમતવાળો ખેડૂત છે. ગુજરાતના લોકો ખેતીવાડી શબ્દ પ્રયોગ કરે, ઉમરગામથી અંબાજી આખા પટ્ટામાં ખેતીવાડીનો શબ્દ પ્રયોગ થાય, પણ એક મારો દાહોદ જિલ્લાનો ખેડૂત છે કે જેણે ખેતરનો શબ્દ બદલીને એને ફૂલવાડીમાં પરિવર્તિત કરી દીધો અને ફૂલોની ખેતીનું નેતૃત્વ દાહોદ જિલ્લાનો આદિવાસી કરવા લાગ્યો. આદુની ખેતી કરતો થઈ ગયો, મકાઈમાં તો વિક્રમ કરવા માંડ્યો. દાહોદ જિલ્લાનો આદિવાસી વીઘુ બે વીઘુ જમીન હોય, પથરાવ જમીન હોય, ટેકરિયાની જમીન હોય, પણ પોતે બહાર જાય તો કંઈ શીખે અને શીખીને કંઈ નવું કરવા જાય. ભાઈઓ બહેનો, એવા મારા ઉમરગામથી અંબાજી સુધીના આખા આદિવાસી પટ્ટામાં પીણાવાનું પાણી પહોંચાડવું, લિફ્ટ ઇરિગેશન કરીને સિંચાઈનું પાણી પહોંચાડવું. હમણાં આપણે એક કામ તરફ બળ આપી રહ્યા છીએ, આવનારા દિવસોમાં એના ફળ દેખાશે. સોલાર પંપ ખેડૂતને આ સરકારની વીજળી ઉપર નિર્ભર જ ન રહેવું પડે. સોલાર પંપ સરકાર રોકાણ કરશે, નવા નવા ઇનોવેશન ચાલી રહ્યા છે. તાકાતવાળા સૂરજના તડકાથી ચાલનારા પંપ, આનું એક મોટું નેટવર્ક દેશમાં ચાલી રહ્યું છે. થોડા પ્રયોગો ચાલે છે, થોડુંક અમલીકરણ ચાલ્યું છે, પરંતુ એક મોટી ક્રાંતિ સોલાર પંપ દ્વારા કૃષિ ક્ષેત્રમાં આવવાની છે. અને એના કારણે ટપક સિંચાઈ પણ આપણે જેવી કરવા માંગીએ જેવી થવાની છે. એનો લાભ આવનારા દિવસોમાં આદિવાસી ખેડૂતોને પણ મળવાનો છે, હિન્દુસ્તાન ભરના ખેડૂતોને મળવાનો છે. આપણે સપનું લઈને ચાલીએ છીએ કે 2022માં જ્યારે આઝાદીના 75 વર્ષ ઉજાતા હોય ત્યારે હિન્દુસ્તાનના ખેડૂતની આવક બમણી કરવી છે, બમણી. હમણાં મેં ભારત સરકારમાં ગુજરાતમાં જે ડેરી ઉદ્યોગ છે એના બધા મહાશયોને મેં, જેમને રસ હોય એમને દિલ્હીમાં અમારા અફસરો જોડે મિટિંગ કરાવી. મેં એમને કહ્યું કે ગામડે ગામડે મધુમક્ખીનો ઉછેર અને મધનું ઉત્પાદન, અને જેમ ગામડાના લોકો દૂધ ભરવા ડેરીમાં આવે છે એમ બીજા નાના કેમ્પમાં મધ ભરવા માટે પણ જોડે જોડે આવે. એને દૂધનું ઇન્કમ પણ થાય, એને મધની પણ ઇન્કમ થાય, અને ડેરીના લોકો જેમ દૂધ પ્રોસેસ કરે છે એમ મધનું પણ પ્રોસેસ કરીને બ્રાન્ડિંગ કરે, દુનિયામાં મોટી માંગ છે. ગુજરાતનો ખેડૂત એનો લાભાર્થી બની શકે એ યોજના પર કામ ચાલી રહ્યું છે. આવનારા દિવસોમાં એનાથી એક મોટું પરિણામ મળવાની સંભાવના હું જોઈ રહ્યો છું. ભાઈઓ બહેનો, શિક્ષણ હોય, આરોગ્ય હોય, ખેતી હોય, આજે અહીંયા જમીનના પટ્ટા આપ્યા અને આ બહેનો જોડે હતી. એ બહેનો ખાલી ફોટો પડાવવા નહોતી આવી, કારણ કે ગુજરાત સરકારે આ જમીનના પટ્ટા જે આપ્યા છે ને એમાં પહેલું નામ મારી આદિવાસી બહેનનું છે, બીજું નામ એના પતિદેવનું છે. જમીનની માલિક સેંકડો વર્ષોથી જે આદિવાસી મારો જમીનનો માલિક નહોતો બની શકતો, આજ મારી આદિવાસી માં એ જમીનની માલિક બને, એનાથી વધારે જીવનનો આનંદ કયો હોઈ શકે. એ કામ આજે થઈ રહ્યું છે. ભાઈઓ બહેનો, હું ગુજરાતમાં આટલા બધા વર્ષો રહ્યો, જન્મદિવસ ક્યારે મનાવતો નથી, હજુ પણ નથી મનાવતો, પણ પ્રયત્ન હોય છે કે મારા બાના પાસે જન્મદિવસે થોડો સમય વિતાવું. પણ ગુજરાત સરકાર
એમકે મફતમાં જવા ના દે, એમને હતું કે નહીં સાહેબ આવો છો તો અમને બી તો કંઈ ટાઈમ આપો. અને ગુજરાત સરકારે બે સરસ કાર્યક્રમોની રચના કરી, એક કાર્યક્રમ ભારત સરકારનો છે નવસારીમાં. મારા માટે પણ સદભાગ્ય છે કે મારા આદિવાસી ભાઈઓના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો મને અવસર મળ્યો. જૂના બધા મિત્રોનો દર્શન કરવાનો અવસર મળ્યો અને આપની વચ્ચે આવવાનો અવસર મળ્યો. આપે મારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, આટલા બધા આશીર્વાદ આપ્યા, પ્રેમ આપ્યો, હું આપનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરું છું અને ગુજરાત વિકાસની નવી ઊંચાઈઓને પ્રાપ્ત કરતું રહે અને ગુજરાત સમગ્ર દેશને માટે, ફક્ત પોતાને માટે નહીં સમગ્ર દેશને માટે કંઈ ને કંઈ કરી છૂટનાર રાજ્ય તરીકે હંમેશા અવ્વલ નંબરે રહે એવી શુભકામનાઓ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણા લોક લાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને આવો એમના પ્રેરણાદાયી વચનો માટે જોરદાર તાળીઓથી નવાજીએ અને હવે આમંત્રિત કરીએ છીએ રાજ્યના પાણી પુરવઠા મંત્રી માનનીય શ્રી બાબુ.